મિત્રો, આજનો વિડીયો બહુ સરસ થશે, કારણ કે આજનો જે વિડીયો જે છે ને એ ફોટોગ્રાફના બેકગ્રાઉન્ડ રિમૂવ કરી અને પાછળ તમારે કોઈ પણ જાતના બેકગ્રાઉન્ડ મૂકવા હોય તો તમે મૂકી શકશો. એવા 10 જાતના ટૂલ્સ છે કે જેનો તમે એઝ એ ફોટોગ્રાફર પણ ઉપયોગ કરી શકો અને એઝ એ મોબાઈલ યુઝર્સ પણ તમે યુઝ કરી શકશો. આ એપ્લિકેશન્સ છે ને એ બહુ જ ઉપયોગી વસ્તુ છે. તમારે ગમે ત્યારે કોઈ પણ ફોટોગ્રાફ્સ છે એનું બેકગ્રાઉન્ડ રિમૂવ કરી અને ત્યાં તમારા મનગમતું પિક્ચર તમે મૂકી શકો છો. ફોર એક્ઝામ્પલ કે તમે અહીંયા લોકલ હો અને તમે ફોરેન મૂકી શકો, કોઈ પણ જગ્યાનું મૂકી અને એક સરસ તમારું પિક્ચર બનાવી શકો છો. તો એના માટે આપણે જોઈએ કે એવા કયા કયા ટૂલ્સ છે કે જે તમને બધાને ઉપયોગી થાય એમ છે, રાઈટ? તો એમાં સૌથી પહેલું છે ઇનપિક્સિયો ફોટો સ્ટુડિયો. હા મિત્રો, ઇનપિક્સિયો ફોટો સ્ટુડિયો તમારા માટે એક સારામાં સારું અને બેસ્ટ ટૂલ્સ છે કે જેની અંદર તમે તમારું બેકગ્રાઉન્ડ બદલાવી શકો છો. જો જનરલ બેકગ્રાઉન્ડ હોય તો બદલાવી શકો છો અને પ્લેન બેકગ્રાઉન્ડ હોય તો પણ તમે બદલાવી શકો છો. બીજું છે remove.bg. હા, આ બીજું ટૂલ્સ છે અને આ ટૂલ્સ પણ એવું છે કે તમે તમારા ફોટોગ્રાફ્સની અંદર પાછળનું કોઈ પણ જાતનું બેકગ્રાઉન્ડ હોય એ બેકગ્રાઉન્ડ રિમૂવ કરી અને ત્યાં તમે તમારું બેકગ્રાઉન્ડ મૂકી અને એ ફોટો છે એ સ્ટન્ટિંગ બનાવી શકો છો, રાઈટ? આ એક બહુ સરસ છે. બીજું છે પિક્ચર મંકી, યાર પિક મંકી. આ જે ટૂલ્સ છે એ પણ બહુ સારામાં સારું ટૂલ્સ છે. દરેક ફોટોગ્રાફર અથવા તો કોઈ પણ તમે મોબાઈલ યુઝર્સ હો તો તમારા ઉપયોગ કરવા જેવું ટૂલ્સ છે. જેની અંદર તમે તમારું બેકગ્રાઉન્ડ બદલાવી અને તમારો ફોટોગ્રાફ્સ તમે મૂકી શકો છો. બીજું છે કટઆઉટ પ્રો, રાઈટ? આ એક અમેઝિંગ ટૂલ્સ છે, રાઈટ? આ ટૂલ્સની અંદર પણ તમે તમારા બેકગ્રાઉન્ડ બદલાવી અને તમારો ફોટોગ્રાફ્સ સારો બનાવી શકો છો, એટ્રેક્ટિવ બનાવી શકો છો અને કંઈક અલગ પ્રકારનો બનાવી શકો છો. બીજું છે બેકગ્રાઉન્ડ ઇરેઝર. હા, જેમ ફોટોશોપમાં ઇરેઝર ટૂલ્સ આવે ને એમ આ બેકગ્રાઉન્ડ ઇરેઝર છે. તો એ બેકગ્રાઉન્ડ તમે ઇરેઝ કરી અને તમે તમારું જે કોઈ પણ પિક્ચર છે એ મૂકી અને તમે તમારો ફોટો જો એ સારો બનાવી શકો છો, રાઈટ? બીજું છે એડોબ એક્સપ્રેસ. આ ટૂલ્સ પણ એવું સરસ છે અને છે એડોબનું છે, બરાબર? એડોબ છે રહ્યું તો દરેકને ખ્યાલ છે, ફોટોશોપના અત્યારે ઘણા વર્ઝન આવી ગયા છે, એનું એક આ ટૂલ્સ છે. તો આ ટૂલ્સ પણ એટલું સરસ ઉપયોગી છે. દરેક ફોટોગ્રાફર્સ માટે પણ આ બહુ ઘણું કામનું ટૂલ્સ છે, રાઈટ? પછી છે ઓટો ક્લિપિંગ. ઓટો ક્લિપિંગ નામનું જે ટૂલ્સ છે, આ ટૂલ્સ પણ તમારા જે હાલના ફોટોગ્રાફ્સ છે એના બેકગ્રાઉન્ડ બદલાવવા માટે ઉપયોગમાં આવે છે. તમે તમારા બેકગ્રાઉન્ડ રિમૂવ કરી અને એની જગ્યાએ તમે તમને મનગમતા બેકગ્રાઉન્ડ તમે મૂકી શકો છો. હા, એટલું જ ઉપયોગી છે. બીજું છે ક્લિપિંગ મેજિક. વાહ, મેજિકલી રિમૂવ મેજિક બેકગ્રાઉન્ડ, રાઈટ? તો તમે મેજિકલી તમે રિમૂવ બેકગ્રાઉન્ડ કરી અને તમે તમારો કોઈ પણ ફોટોગ્રાફ્સ તમે ત્યાં મૂકી શકો. અને ડ્રેગ એન્ડ ડ્રોપ ટાઈપનું આખું આ એક એપ્લિકેશન છે, જો એમાં તમે ઉપયોગ કરી શકો છો, રાઈટ? પછી છે પિક્સેલ ફોટો બેકગ્રાઉન્ડ રિમૂવલ, રાઈટ? તો આ પણ એવું સરસ ટૂલ છે કે જેની અંદર તમે તમારો કોઈ પણ ફોટોગ્રાફ હોય, કોઈ પણ ટાઈપનું બેકગ્રાઉન્ડ હોય, આ બેકગ્રાઉન્ડને તમે રિમૂવ કરી તમારું બેકગ્રાઉન્ડ મૂકી તમારા ફોટાને ગ્રાન્ડ બનાવી શકો છો. એવું સરસ અમેઝિંગ ટૂલ્સ છે અને બહુ સરસ ટૂલ છે. બીજું છે remover.ai, રાઈટ? આ એક લેટેસ્ટ ટૂલ્સ છે અને એ ટૂલ્સ દ્વારા તમે તમારા જે ફોટોગ્રાફ્સ છે એ ફોટોગ્રાફ્સને તમે તમારા બેકગ્રાઉન્ડને બદલાવી અને તમે તમારો મનગમતો બેકગ્રાઉન્ડ મૂકી શકો છો, રાઈટ? અને આ આખું એક ફ્રી ટૂલ્સ છે અને આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સના બેઝ ઉપર, એઆઈના બેઝ ઉપર બનેલું ટૂલ્સ છે. તો તમને આ ઉપયોગ કરવું બહુ સરળ બનશે અને બીજા કરતાં સ્પીડી પણ છે, રાઈટ? તો જો તમને આ વિડીયો સારો લાગ્યો હોય તો તમે આ વિડીયોને લાઈક, શેર અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.